દર્શક મિત્રો, અબતક ચેનલ પરના આજના સ્પેશિયલ અહેવાલ તેલની રામાયણ અને મહાભારતમાં હું આપ સૌ દર્શક મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. દોસ્તો, તેલની વાત આવે એટલે આપણને ઘણા બધા પ્રકારના જે તેલ છે એ મગજમાં આવે. ત્યારે ખાસ હું તમને વાત કરું તેલ વિશે, તો તેલ એ રસોડાનું એક ખૂબ જ અગત્યનું અવિભાજ્ય અંગ કહી શકાય, કારણ કે મોટા ભાગની જે રસોઈ છે એ તેલ વગર શક્ય નથી. ત્યારે આજના અહેવાલમાં આપણે તેલ વિશે ઘણી બધી વાતચીત કરવાના છીએ. તેલનો કઈ રીતે બજારમાં ઉપયોગ થાય છે, તેલનું ઉત્પાદન કઈ રીતે થાય છે અને કયું તેલ શુદ્ધ છે કે કયું તેલ અશુદ્ધ છે તેના વિશે પણ આજે આપણે ઘણી બધી વાતચીત કરવાના છીએ. ત્યારે ખાસ તેલની વાત કરીએ તો આપણે ગુજરાતીઓ લોકો જેટલા પણ છે એ લોકોને તેલમાં બનેલા ઘણા બધા ફરસાણ છે તે ખાવાનો વધારે પડતો શોખ હોય છે. અને આપણે ગુજરાતીની એક ઓળખ જ છે કે ગુજરાતી લોકો વધારે ખાવાના શોખીન હોય છે. ત્યારે એમાંનું જે ફરસાણ છે એ ગુજરાતીઓની પહેચાન છે. ત્યારે આટલા આજના સમયની વાત કરું તો ફરસાણની અંદર ઘણી બધી વેરાયટીઓ પણ જોવામાં આવે છે, પરંતુ આપણે જ્યારે કોઈ પણ પ્રકારનું ફરસાણની ખરીદી કરવા જઈએ છીએ ત્યારે એ ધ્યાનમાં લઈએ છીએ કે આજે ફરસાણ એને તળવા આવ્યું છે, કયા તેલમાં બનાવવામાં આવ્યું છે. ત્યારે આજનો જે જાગૃત નાગરિક છે તે તેલ પ્રત્યે ઘણો બધો સજાગ પણ થયો છે અને સાથે સાથે તેલની શુદ્ધતા પ્રત્યે પણ તે જાગૃત છે. તો એવી જ આપણે વાત કરવાના છીએ આગળના અહેવાલમાં. રસોઈની વાત આવે ત્યારે રસોઈ વખતે ઉપયોગમાં લેવાતી ખાદ્ય સામગ્રીમાં તેલ અગ્રસ્થાને આવે છે. તેલ એ સ્ત્રીઓની રસોઈમાં મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. તેલ વિશે તો ઘણી બધી વાતો કહેવામાં આવી છે અને લખવામાં પણ આવી છે. એમ તેલ એ ખરેખર એક ડિબેટનો વિષય પણ કહી શકાય કે જેમાં શંકાને કોઈ સ્થાન નથી. તેલ તેની ગુણવત્તા અને ભાવને લઈને સતત ચર્ચામાં રહે છે, જેમાં ઘણા બધા મત મતાંતરો પ્રવર્તે છે. તેલનો ઉપયોગ મીઠાઈ ફરસાણથી લઈને ઘરમાં બનાવાતી રસોઈમાં કરવામાં આવે છે. ખાદ્ય તેલની વાત કરીએ તો તેના ઘણા બધા પ્રકારો છે, જેમ કે સિંગ તેલ, કપાસિયા તેલ, તલનું તેલ, નાળિયેરનું તેલ, પામોલિન તેલ, સૂર્યમુખીનું તેલ, સીસમનું તેલ, એવોકાડો તેલ વગેરે. શહેરની વિવિધ ફરસાણની દુકાનોથી લઈને ઓઇલ ઇન્ડસ્ટ્રીની અંદર તેલનું વર્ચસ્વ રહેલું છે. ત્યારે ખાસ રાજકોટની વાત કરીએ તો રાજકોટના લોકો ખાવાના ખૂબ જ શોખીન છે અને ખાવામાં તેમજ પોતાના રસોઈની અંદર અલગ અલગ પ્રકારના તેલનો ઉપયોગ કરે છે. ત્યારે તેલ આરોગવું એ ખરાબ નથી, પરંતુ ખરાબ તેલ સ્વાસ્થ્ય માટે નુકસાન કરતા છે એ વાત અબતકની ટીમ દ્વારા સાર્થક કરવામાં આવી છે. દોસ્તો, રાજકોટની અંદર ઘણી બધી ફરસાણની દુકાનો આવેલી છે, ત્યારે અબતકની ટીમે રાજકોટના 60 વર્ષ જૂના લાબેલા ફરસાણની મુલાકાત લીધેલી હતી કે અહીંયા ઘણા બધા પ્રકારના ગાંઠિયા બનાવવામાં આવે છે, ઘણું બધું ફરસાણ બનાવવામાં આવે છે. તો અહીંના જે ઓનર છે તેમનું તેલ વિશે શું કહેવું છે તે ચાલો આપણે જોઈએ. તમે 60 વર્ષ જૂની તમારી શોપ છે, કઈ કઈ વેરાયટી ફરસાણમાં તમે રાખો છો? અમે ફાફડા ગાંઠિયા, ગાંઠિયા, જલેબી, તીખા ગાંઠિયા, ફરસી પૂરી, મોળાસાઠા, ખાજલી, ચંપાકલી, ફરસાણ બધું મળે છે. આપણે રોજની વાત કરીએ તો બધા લોકોને સવારે ઉઠતા હોય જલેબી ફાફડા ખાવા ગમતા હોય છે, એ તો બધાની પર્ટિક્યુલર ચોઈસ હોય છે. એ સિવાય લોકોને ફરસાણમાં શું? ફરસાણમાં એને જલેબી, ગાંઠિયા અને ખમ એ અમારું ડીશમાં આપીએ ને નાસ્તો, જે એ ખાય. પછી બાકીનું ફરસાણ તો રોજે રોજનું બધું લઈ જ જાય છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો ભાવની, તો કેટલા ભાવથી શરૂ કરીને ક્યાં સુધીને પ્રાઇસનું ફરસાણ તમારી પાસે હોય છે? એટલે અમારે ગાંઠિયા, જલેબી અને વણેલા ગાંઠિયાના ભાવ છે ને 300 રૂપિયા છે અને ફરસાણ બધું છે એ 200 રૂપિયાના ભાવે વેચીએ છીએ. ખાસ કરીને આપણે વાત કરીએ તો જે ફરસાણ છે એની વાત કરીએ તો એ પર્ટિક્યુલર એક તેલમાં બનતું હોય છે, તો તમે કયા તેલનો ઉપયોગ કરો છો ફરસાણ બનાવવા માટે? અમે કપાસિયા તેલનો ઉપયોગ કરીએ છીએ ફરસાણ બનાવવા માટે. ખાસ કરીને એમ કહેવાય છે કે કપાસિયા તેલ જે છે સારું, ગાંઠિયા બનાવતા હોય તો એક બલ્કમાં બનાવતા હોવ છો બરાબર એકી સાથે, તો એ પછી જે તેલ છે એ તમે ક્યાં કરો છો અને કેવી રીતે કરો છો? એટલે એ અમે જવા દઈએ છીએ, અમારે રોજે રોજનું જે નવું તેલ હોય ને એ જ ઉપયોગમાં કરીએ છીએ. ગાંઠિયા, જલેબી, ગાંઠિયા બનેલા હોય ને ફાફડા ગાંઠિયા, એનું પછી અમે તરત જ ફરસાણ બનાવી નાખીએ છીએ, અમે વાસી તેલ રાખતા જ નથી. દોસ્તો, આપણે તેલ વિશે જ વાત કરી રહ્યા છીએ ત્યારે અબતકની ટીમે બીજી એક ફરસાણની દુકાનની મુલાકાત લીધેલી હતી જેનું નામ છે પંચનાથ ફરસાણ. ત્યારે પંચનાથ ફરસાણ એ ઘણા વર્ષોથી કાર્યરત છે ફરસાણની લાઇનની અંદર અને અહીંના જે કારીગર છે તે 20 વર્ષ જૂના છે, તો એમની સાથે પણ અમે વાતચીત કરેલી હતી. તો જોઈએ કે એમનું તેલ વિશે શું કહેવું છે. અમે કપાસિયા તેલનો કરીએ છીએ અહીંયા, ને સવારના જે ગાંઠિયા બનાવીએ એકદમ ફ્રેશે ફ્રેશ તેલ મૂકીને ગાંઠિયા બનાવીએ છીએ. બીજી વખત ઈ ગાંઠિયામાં ઉપયોગ નથી કરતા તેલનો. બરાબર. હા,
ખાસ કરીને કેટલા તેલની અંદર કેટલા કિલો ગાંઠિયા બનતા હોય છે અંદાજે? પેલો ગાણો હોય કેટલા અંદાજે ઉતરતો હોય છે? જેવા ગરાગી હોય એ પ્રમાણે હોય બે. ગરાગી ન હોય તો એમને બેઠા હોય. ગરાગી કોઈ કિલોનો આવે તો કિલોનો બનાવીએ. ફાફડાનો જે ઘાણવો છે એ કિલોનો બને, વડેલાનો 2-2 કિલોનો બને એમ. હા, જલેબીમાં તો અમે જલેબી 500 ગ્રામનો ઘાણવો નીકળે. એ ફ્રેશ તેલ મૂકવાનું સવારમાં, એ તેલમાં બનાવીએ. હા, એ કપાસી તેલમાં. દોસ્તો, આપણે વાત કરી રહ્યા છીએ ખાદ્ય તેલની. ત્યારે તેલના ઘણા બધા પ્રકાર છે તે આપણને ખબર છે. આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના પ્રદેશની અંદર મગફળીનું તેલ તેમજ કપાસિયાનું તેલ છે તેનું ઉત્પાદન થાય છે. ત્યારે ખાસ ગુજરાતીઓ લોકો પોતાના ખોરાકની અંદર મગફળીનું તેલ તેમજ કપાસનું તેલનો ઉપયોગ કરતા હોય છે. પરંતુ આજે સાથે સાથે દરેક માનવી પોતાની ફિટનેસ પ્રત્યે પણ એટલો જ જાગૃત થયો છે. ત્યારે ફિટનેસ જાળવવા માટે અને પોતાનું વજન વધી ન જાય તેના માટે તેઓ અલગ અલગ પ્રકારના તેલનો ઉપયોગ કરે છે, જેમ કે સૂર્યમુખીનું તેલ છે, એ ઉપરાંત તલનું તેલ છે, એ ઉપરાંત બદામનું તેલ છે, એવોકાડો ઓઇલ છે, ઘણા બધા તેલ છે તે બનાવવામાં આવતા હોય છે. અને ત્યારે ખાસ વાત કરીએ આપણે અહીંની જ 3-star, 5-star, 7-star હોટલની, તો અહીં જેટલી પણ રેસીપી છે તે એકદમ યુનિક હોય છે અને તેને અલગ રીતે બનાવવામાં આવે છે. આ રેસીપીની અંદર પણ અલગ પ્રકારનું તેલ જે છે તે ઉમેરી અને એક નવો જ આયામ આપવામાં આવતો હોય છે. ત્યારે અમે રાજકોટની જ બીજ હોટલની મુલાકાત લીધેલી હતી અને અહીંના શેફ સાથે વાતચીત કરેલી હતી. તો અહીંના જે શેફ છે તેમનું તેલ વિશે શું કહેવું છે તે ચાલો આપણે જાણીએ. જેસે આપ ઓલિવ ઓઇલ દેખેંગે તો આપ વર્જિન યુઝ કર સકતે હૈ, ઉસકો ડાયરેક્ટ સેલેડ્સ મે રો ભી ખા સકતે હૈ. કુછ ઓઇલ્સ હોતે હૈ જો એક પર્ટિક્યુલર ટેમ્પરેચર પે હમે ગરમ કરના હોતા હૈ તબ હી વો એડિબલ હોતા હૈ. માર્કેટ બેસ્ટ ઓઇલ માના જાયેગા ઓલિવ ઓઇલ. ઓલિવ ઓઇલ આપ રો ભી ખા સકતે હૈ. સ્મોકિંગ પોઇન્ટ હાઈ હોતા હૈ, ઉસકા બહોત જલ્દી જલ જાતા હૈ વો. હમે ઉસકા કુકિંગ કા થોડા ધ્યાન રખના પડતા હૈ કે આપ કિતની દેર કુક કર રહે હૈ, સ્મોકિંગ પોઇન્ટ પે નહીં જાના ચાહિએ. અગર સ્મોકિંગ પોઈન્ટ પર કોઈ તેલ ચલા જતા હૈ તો વો ફિર ખરાબ હો જાતા હૈ, તો હમે ખાના નહીં ચાહિએ કભી. અગર આપ કભી કુક કર રહે હૈ, કુછ કડાઈ મે ફ્રાઈ કર રહે હૈ, આપકો લગતા હૈ કે તેલ મે ધુઆં નિકલ ગયા હૈ, ધુઆં નિકલ રહા હૈ, તો આપ ઉસ તેલ કો દુબારા યુઝ નહીં કરના ચાહિએ. ઓઇલ કે લીએ કુછ પેરામીટર્સ હૈ જિસકે અંતર્ગત હમે ઉસકે ચેકઅપ કરના હોતા હૈ. કુછ મશીનરી ટૂલ્સ હોતે હૈ જો હમે રેગ્યુલર ચેક કરના હોતા હૈ. ઓઇલ આપ એક બાર યા ફિર 24 આવર મેં દો બાર આપ કન્ટિન્યુ હીટ કરકે યુઝ કર સકતે હૈ. જૈસા મેને બતાયા કે અગર એક બાર સ્મોકિંગ પોઈન્ટ પે ચલા ગયા હૈ, ઉસમે ધુઆં નિકલ રહા હૈ, જલને કી સ્મેલ આ રહી હૈ, તો હમે વો તેલ દોબારા યુઝ નહીં કરના ચાહિએ. કુકિંગ કુકિંગ હીટ માધ્યમ કે લીએ મોસ્ટલી હમ ગ્રાઉન્ડનટ ઓઇલ યુઝ કરતે હૈ. કુછ મેરિનેશન હોતી હૈ તંદૂર કી, જિસમે હમે મસ્ટર્ડ ઓઇલ યુઝ કરના હોતા હૈ, જિસકા ફ્લેવર ઉસ હિસાબ સે અચ્છા રહેતા હૈ. કુછ રેસીપી કે હિસાબ સે હમે તેલ યુઝ કરના હોતા હૈ. મોસ્ટલી સેલેડ્સ મેં, પાસ્તાસ મેં હમ ઓલિવ ઓઇલ યુઝ કરતે હૈ, ક્યોંકિ વો ઇટાલિયન હૈ, ઇટાલિયન કેચઅપ હોતા હૈ, તો હમે ટ્રેડિશનલી ભી દેખના હોતા હૈ, ન્યુટ્રિશન વેલ્યુ દેખની હોતી હૈ ફૂડ કી, ઓર ક્વાલિટી કે હિસાબ સે હમ અલગ અલગ ઓઇલ યુઝ કરતે હૈ અલગ અલગ ફૂડ. હમારે યહાં કા મોસ્ટલી જૈસે મેં બતા આપકો સીઝર સેલેડ્સ, ટોસ્ટ સેલેડ્સ, કોર્ન એન્ડ એપલ સેલેડ, ઉસમે હમ ઓલિવ ઓઇલ યુઝ કરતે હૈ, વર્જિન ઓલિવ ઓઇલ જો કે બહોત પ્યારા ન્યુટ્રિશિયસ હોતા હૈ. દેન હમારે જો ટિક્કાઝ હૈ ઉસમે હમ મસ્ટર્ડ ઓઇલ યુઝ કરતે હૈ, ઓર ઇન્ડિયન કરીઝ મેં સભી મેં હમ ગ્રાઉન્ડનટ ઓઇલ યુઝ કરતે હૈ, જો કે શરીર કે લીએ બિલકુલ સેફ હૈ. હમે રાજકોટ કે લોગ કે બારે મેં સોચના હૈ, હમે આમ આદમી કે બારે મેં સોચના હૈ, તો હમ ઇસ ચીઝ કા બહોત કેર કરતે હૈ, ધ્યાન રખતે હૈ. રેગ્યુલર હમારા ટેસ્ટિંગ હોતા હૈ, ઓઇલ ટેસ્ટિંગ, તો હમ ઉસ ચીઝ કા પૂરા ધ્યાન રખતે હૈ.
ઓકે થેન્ક યુ. દોસ્તો, તેલ વિશે ઘણા બધા મત મતાંતર પ્રવર્તતા હોય છે, કારણ કે કયું તેલ શુદ્ધ છે, કયું તેલ અશુદ્ધ છે, કયું તેલ આપણા સ્વાસ્થ્ય માટે સારું છે, કયું તેલ ખરાબ છે, એ બધા જ માટે આજનો જે નાગરિક છે તે એકદમ જાગૃત બન્યો છે. ત્યારે તેલની વધારે માહિતી માટે અમે રાજકોટના રસોઈ સ્ટુડિયોના શેફ અમી ગણાત્રા સાથે મુલાકાત લીધેલી હતી. તો એમના પણ તેલ વિશે ઘણા બધા અભિપ્રાયો આપેલા હતા. તો એમના જે સંવાદના ઘણા બધા અંશો જે છે તે ચાલો આપણે જોઈએ કે એમનું તેલ વિશે શું કહેવું છે. નમસ્તે, હું શેફ અમી ગણાત્રા રસોઈ સ્ટુડિયોથી અત્યારે તમારી સમક્ષ છું. અચ્છા મેમ, ખાસ કરીને આપણે ઓઇલની વાત કરીએ તો ફૂડમાં કયા કયા ટાઈપના ઓઇલ યુઝ થતા હોય છે? ઓકે, ફૂડમાં આપણે જોઈએ તો પર્ટિક્યુલર, અમારી શેફની લેંગ્વેજમાં કહું તો પર્ટિક્યુલર ક્યુઝિન હોય છે, અને પર્ટિક્યુલર ક્યુઝિન માટે પર્ટિક્યુલર ઓઇલ્સ યુઝ થતા હોય છે. આપણે ત્યાં આપણે વાત કરીએ તો રેસીપી છે, અમુક જે રેસીપી હોય સ્વાદ છે, એની અંદર પર્ટિક્યુલર કોઈ એક ટાઈપનું જ ઓઇલ યુઝ થતું હોય છે, તો એવી રેસીપીઝ કઈ છે ને એ ઓઇલ કયા છે? ઓકે, ફોર એક્ઝામ્પલ આપણે કોઈ સેલેડ બનાવવું છે, જેમ કે કોઈ આપણે સાઉથ ઇન્ડિયન સેલેડ બનાવવું છે, અને સાઉથ ઇન્ડિયનમાં ઘણા બધા સેલેડ ડિફરન્ટ હોય છે, તો એ સેલેડમાં જનરલી આપણે કોકોનટ ઓઇલ યુઝ કરીએ છીએ. બીકોઝ કે સાઉથ ટેસ્ટ જોઈએ છે, અને સાઉથ માઇન્ડમાં આવે, સાઉથ ઇન્ડિયન એટલે આપણા માઇન્ડમાં ફર્સ્ટ કોકોનટ જ આવે. તો એવી રીતે ધેન આફ્ટર આપણે કોઈ ઇટાલિયન આપણે કોઈ વસ્તુ બનાવીએ છીએ, ઇટાલિયન સેલેડ બનાવીએ છીએ, તો એમાં જનરલી ઓલિવ ઓઇલ વધારે યુઝ થાય છે, જે વર્જિન ઓલિવ ઓઇલ હોય છે એ બી આપણે યુઝ કરી શકીએ છીએ. પછી કોઈ આપણે બીજા કોઈ સલાડ આપણે, જેમ કે આપણે અથાણામાં જ જોઈએ તો ઘણા રાઈનું તેલ બી યુઝ કરતા હોય છે, રાયડાનું તેલ કે છે એ બી યુઝ આપણે અથાણામાં, આપણે રેગ્યુલર સરસવનું તેલ આપણે યુઝ કરતા હોય છે. એવી રીતે ડિફરન્ટ ક્યુઝિંગના ડિફરન્ટ ઓઇલ હોય છે. જેમ કે પંજાબ છે તો સરસવનું તેલ પંજાબીમાં બનાવો, એનો ટેસ્ટ અલગ હોય છે, ઓથેન્ટિક પંજાબી મળે છે આપણને ટેસ્ટ. એવી રીતે જો આપણે કોઈ પણ પ્રદેશનું ઓથેન્ટિક ફૂડ ખાવું હોય છે, જે ઓરિજિનલ, જે લોકોનું ટ્રેડિશનલ છે, તો એના માટે એનું પર્ટિક્યુલર ઓઇલ જ હોય છે. અને આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રનો મોસ્ટલી ફૂડ મગફળીના તેલનું અને કપાસના તેલનું હોય છે. તો આવી રીતે ડિફરન્ટ પ્રદેશ, જે અલગ અલગ આપણા જેટલા બી પ્રદેશ છે એનું જે બી કોઈ પર્ટિક્યુલર જે ત્યાંની જે પેદાશ છે, જે ઉગે છે જે વસ્તુ, એનું ઓઇલ અને એનું ફૂડ બેયનું કોમ્બિનેશન હોય છે, અને એના તરફથી જ આપણને જે કુદરતી રીતે જે વસ્તુ મળે છે, જેમ કે કપાસ, અમે હમણાં જ વાત કરી સૌરાષ્ટ્રમાંથી કપાસી અને મગફળી મળે છે, તો એમાંથી અહીંયા જે એ જ વધારે તેલ યુઝ થાય છે. અને જેમ કે સાઉથ ઇન્ડિયનની વાત કરી તો ત્યાં નાળિયેરી બહુ જ છે, તો ત્યાં એ બાજુ કોકોનટ ઓઇલ યુઝ થાય છે. એવી રીતે અલગ અલગ બધી વસ્તુ હોય છે. અચ્છા, ખાસ તો તેલની વાત કરીએ તો તેલ કેટલા ટાઈમ માટે સારું રહે છે, અને આ જે તેલ છે એ પ્યોર છે, એના માટેના શું પાસાઓ છે? ઓકે, તેલ સારું જોવા જઈએ તો આપણે ઘરમાં જનરલી જૂના જમાનામાં બધે તેલના ડબ્બાને સ્ટોર કરતા, કે ભાઈ ચલો તેલની સિઝન આવી ગઈ છે તો આજે ચલો આટલા ડબ્બા અમારા ઘરના, આટલા ડબ્બા અમારા ઘરના, અને અત્યારે હવે આમ બી શિયાળો આવ્યો છે તો તેલની સિઝન બી આવી ગઈ છે. હા, એ વસ્તુ બહુ સારી છે કે તેલના ડબ્બા લઈને સ્ટોર કરીએ, પણ પહેલાંના ટાઈમમાં શું હતું કે હિસાબ માટે, કે ભાઈ એક સાથે આપણે આટલા તેલની સિઝન છે તો આટલા આપણે પૈસા એના માટે આપણે ભેગા કરેલા છે અને યુઝ કરવાના છે. બટ જનરલી તમે જ્યાં સુધી જેટલું ફ્રેશ તેલ મળે છે જે બી સિઝનમાં એ વધારે તમે યુઝ કરો તો તમારા હેલ્થ માટે બી બહુ સારું છે. બટ તમે માનો ને કે 6 મહિના સુધી તમે એક તેલ યુઝ કરી શકો છો, એક મીન્સ કે 6 મહિના સેલ્ફ લાઈફ છે તેલની, એ પછી થોડુંક એમાં તમને એક અલગ પ્રકારની સ્મેલ આવશે, ઓરિજિનલ તેલની સ્મેલ નહીં આવે તમને. તો એક બી વસ્તુ આપણે તેલ સારું છે કે નહીં એ ચકાસણી એના દ્વારા બી કરી શકીએ છીએ. સેકન્ડ પોઈન્ટ એ છે કે તેલની થિકનેસ, જેટલું તેલ પતલું છે એટલું એ તેલ બેસ્ટ છે, એટલે તેલની થિકનેસ ઉપરથી બી આપણને આઈડિયા આવી શકે છે. ધેન આફ્ટર તમે કોઈ બી વસ્તુ બનાવો છો તો એમાં ઓઇલ યુઝ કરો છો તો એ કેટલું સ્પ્રેડ થાય છે, કેટલું નહીં, એના ઉપરથી બી તમે તેલની ગુણવત્તા કેવી છે એ જાણી શકો છો તમે. બરાબર, ખાસ કરીને આપણે તેલની વાત કરીએ તો આપણે તમે કીધું કે ગ્રાઉન્ડનટ ઓઇલ છે આપણે ગુજરાતમાં, બરાબર છે, એ બધા બનતા હોય છે, તો ડોક્ટરોનું કંઈક અંશે એવું કહેવું છે કે તેલ વધારે પડતું ખાવાથી કોલેસ્ટ્રોલ વધે છે, તો એ વિશે તમારું શું માનવું છે? એ વાત સાચી છે ખરેખર? હા, 100% એ વાત સાચી છે કે તેલ વધારે ખાવાથી કોલેસ્ટ્રોલ વધે છે. બટ એ વસ્તુને આપણે મેન્ટેન કઈ રીતે કરવી ને એ બી એક બહુ અત્યારના ટાઈમમાં બહુ સારો મુદ્દો છે. અને બધા એવું કહે છે કે સનફ્લાવર ઓઇલ યુઝ કરવાનો, અમે તો ઓલિવ ઓઇલ જ યુઝ
યુઝ કરીએ છીએ, અમે તલનું તેલ જ વાપરીએ છીએ. આવા બધા ડાયટ માટે બધા આજકાલ બહુ બધા ડિફરન્ટ ડિફરન્ટ ઓઇલ યુઝ કરે છે. બટ એઝ અ બિંગ શેફ હું એવું કહેવા માગું છું કે તમે જે પ્રદેશમાં રહ્યો છો ને એ પ્રદેશનું તમે તેલ ખાશો ને, કે મીન્સ કે તમે કોઈક બી ફૂડમાં તમે એ તેલ યુઝ કરશો ને, તો તમારી હેલ્થને કોઈ દિવસ કોઈ પણ ઇશ્યુ નથી થતો. કારણ કે તમે, મેં એક્ઝામ્પલ આપ્યું હમણાં સૌરાષ્ટ્રનું, તો આપણે એક્ઝામ્પલને જ આગળ લઈએ કે તમે સૌરાષ્ટ્રમાં રહ્યો છો, તો અહીંનું આબોહવા, આપણું જે વાતાવરણ છે ને એ કેવું છે કે સૂકું છે. આપણે રાજકોટ સૌરાષ્ટ્રને મોસ્ટલી, સ્પેશિયલી આપણે રાજકોટની વાત કરીએ તો અહીંયા આપણને કોઈ દરિયા કિનારો નથી મળતો, કોઈ રણ નથી મળતું. પણ આપણી આજુબાજુમાં દરિયા કિનારો, કચ્છ બાજુ રણ જાય છે અને દરિયા કિનારો પોરબંદર, સોમનાથ, ઝાંખી પટ્ટી આપણો ફેમસ દરિયા કિનારો છે એ જાય છે. તો પણ રાજકોટ એની વચ્ચે છે, એટલે અહીંનું આબોહવામાન છે ને એ સૂકું છે. તો સૂકું વાતાવરણમાં કપાસ અને મગફળી વધારે સારા થાય છે. અને આપણે આજુબાજુમાં જોઈએ જ છીએ, આમ ઘણીવાર આપણે હાઈવે ઉપર આટો મારવા જઈએ ને, લોંગ ડ્રાઈવમાં જઈએ ને, તો બી અહીંયા કપાસ અને મગફળી તમને જોવા મળે. તો એ આપણા પ્રદેશમાં થાય છે, એટલે કે આપણી આબોહવામાં થાય છે. તો એ આપણા શરીરને કેટલું સૂટ કરે છે એ બહુ એક જનરલ એક આખો અત્યારે મુદ્દો છે. તમે સારી રીતે વિચારી શકો છો કે કપાસ અને મગફળીનું તેલ જો આપણા અહીંયા પ્રદેશમાં થાય છે તો બટ ઓબ્વિયસ કે આપણે એ જ ખાવું જોઈએ. તો તમે તમારા પ્રદેશમાં જે તે વસ્તુ ઉગે છે, જેનું વાવેતર છે, એ વસ્તુ તમે જો તમારા ખાવામાં લેશો, તમારા આરોગ્યને તો બહુ જ સારું રહેશે. એટલે હું, મારું એવું જ માનવું છે કે બીજા કોઈ પણ ફૂડ માં તમે કોઈ પણ ઓથેન્ટિક ટેસ્ટ માટે તમે કોઈ પણ ઓઇલ યુઝ કરો, એવોકાડો ઓઇલ છે, સરસવનું તેલ છે, બદામનું તેલ બી અત્યારે હવે ઘણા બધા યુઝ કરે છે, ઓલિવ ઓઇલ છે, એ બધા યુઝ કરો બટ ઓથેન્ટિક ટેસ્ટ માટે. બટ ડેઇલી યુઝમાં તો તમે જ્યાં જે પ્રદેશમાં રહ્યો છો એ જ તેલ વાપરો. દોસ્તો, આપણે તેલની રિફાઇનરી મિલની વાત કરીએ તો અત્યારે ઘણી બધી કંપનીઓ તેલમાં આ બાબતે કાર્યરત છે. ત્યારે રાજકોટના રાજમોતી ઓઇલ ઇન્ડસ્ટ્રીઝના ઓનર સમીરભાઈ શાહ સાથે અબતકની ટીમે મુલાકાત લીધેલી હતી અને તેલ વિશે તેમનું શું મંતવ્ય છે અને તે તેલને કઈ રીતે જુએ છે તેની સાથે અમે એ અંગે ચર્ચા પણ કરેલી હતી. અને ખાસ તો ડૉક્ટરોનું પણ એવું કહેવું હોય છે કે પહેલાં ડૉક્ટર એવું કહેતા કે વધારે પ્રમાણમાં જો તેલ ખાવામાં આવે તો ચરબીનું પ્રમાણ વધે છે, કોલેસ્ટ્રોલ વધે છે. તો એ અંગે સમીરભાઈ શાહનું શું કહેવું છે તે ચાલો આપણે જાણીએ. જ્યાં સુધી ખાદ્યતેલને લાગે વળગે છે ત્યાં સુધી ઘણા પ્રકારના ખાદ્યતેલો હવે બજારમાં ઉપલબ્ધ છે, જેમાં મગફળી, કપાસિયા, તલ તેલ, મસ્ટર્ડ તેલ, કોપરેલ તેલ, સોયાબીન, પામોલિન, સનફ્લાવર, મકાઈ, કનોલા, આ બધા તેલ મુખ્ય છે જે ખાદ્યતેલની વાત કરીએ તો. અને એમાં એવું નથી કે અમુક ટાઈપની રસોઈ આ જ તેલમાં સારું બને એવું કંઈ છે નહીં. જે બલ્ક કન્ઝ્યુમર છે એમાં જે કોઈ શોખીન હોય છે એ અત્યારે શીંગ તેલ વાપરે છે, બાકી બધા મોટાભાગના સારામાં સારી હોટલો કયો એ કપાસિયા, વધારે પડતું પામોલિન જ વાપરે છે, કોઈ કોઈ હોટલ કપાસિયા વાપરે છે. એ લોકોને બલ્કમાં તેલની ખરીદી કરતા હોય છે એટલે સસ્તું કયું તેલ મળે છે એના ઉપર જ ચાલતા હોય. મોટાભાગના હોટલો કે ફરસાણવાળા બનાવવાવાળા એ પામોલિન તેલમાં જ અત્યારે ફરસાણ બનાવે છે, કારણ કે એ લોકો પોતાનો નફો વધારવા માટે સસ્તું તેલ જ ગોતે છે. અને પામોલિન તેલમાં જે આપણે સ્વદેશી તેલો છે જે ગુજરાતમાં બને છે કે ઇન્ડિયામાં બને છે, મગફળી, તલ તેલ, મસ્ટર્ડ એટલે જે રાઈનું તેલ કે સરસ્યું જે કહે છે અને કોપરેલ, એ તેલ મારી દ્રષ્ટિએ આરોગ્ય માટે એ જ તેલ સારા છે, કારણ કે એમાં ટ્રાન્સફેટની માત્રા ઝીરો છે. બાકી પામોલિન તેલમાં ટ્રાન્સફેટની માત્રા ખૂબ જ ઊંચી છે અને હાર્ટને નુકસાન કરે છે, પણ ખૂબ જ સસ્તું હોવાને કારણે બલ્ક કન્ઝ્યુમર જે છે હોટલોને એનું તેલ કરે છે. બાનું એવું આપે કે મગફળીમાં તેલમાં બનાવીએ તો ફરસાણ લાંબુ ટકતું નથી, આ બધામાં ફરસાણ લાંબુ ટકે છે એવું બાનું આપે છે, બાકી એવું કંઈ જ હોતું નથી. મગફળી સારી ક્વોલિટીના મગફળીનું તેલ તમે લ્યો તો એમાં પણ બનાવેલી ફરસાણ લાંબુ ટકે જ છે.
ને બબે ત્રણ ત્રણ મહિના ફરસાણ રાખીને કરવું છે શું, એના કરતાં તાજું તાજું લઈને લોકોને આપણે વિનંતી કરવાની રહે કે તમે બહારનું ફરસાણ લેવા કરતાં ઘરે જ તેલ બન ઘરે જ ફરસાણ બનાવો, કદાચ બે ચાર કલાક તમારી એમાં બગડશે પણ તમારા ને તમારા પરિવારનું હેલ્થ સારું રહેશે, તો હેલ્થ માટે થઈને એટલો સમયનો ભોગ આપવો પડે. એના માટે તો સરકારે કાયદો કર્યો છે ને કાયદા સાથે અમે સમજીએ વધુમાં વધુ બે કે ત્રણ વાર તળ્યા પછી તેલ તળવામાં વાપરવું ન જોઈએ, તેલ કાઢી જ નાખવું જોઈએ. અત્યારે એના પણ બીજા યુઝ થઈ ગયા છે, કારણ કે જે પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ છે બધા ખનિજ તેલો બહુ મોંઘા થયા છે, તો આ બળેલું તેલ લુબ્રિકેશન તરીકે ને એમાં વપરાઈ શકાય છે. ખરેખર એટલે જ હું ઘરે ફરસાણ બનાવવાનો એટલે જ આગ્રહ રાખું છું કે પોતે કદાચ બનાવી ન શકે એમ તો આપણે ઘરે આવીને આપણે સામગ્રી આપી ફરસાણ બનાવવાવાળા એ કારીગર બજારમાં મળે જ છે આપણને, તો ખરેખર ઘરે તેલ ન બના ઘરે જ ફરસાણ બનાવવું જોઈએ, કારણ કે બહાર એ રિપીટેડ એનો ઉપયોગ થવા કરતાં એ તેલ લાંબા ગાળે નુકસાન જ કરે છે. ના, ડોક્ટરોના મંતવ્યમાં હવે થોડો થોડો ફેર થયો છે. બે વર્ષ પહેલાં ડોક્ટરનો પ્રચાર એવો હતો, પણ અમે જે અમારા રિસર્ચને બધું બતાવી છે એનાથી લોકો હવે ડોક્ટરોએ રિયલાઇઝ થાય છે, અને ઘણા બધા એટલીસ્ટ મોટા સિટીના ડોક્ટર તો કહેતા થયા રિફાઇન ન થયા વગર જે ખાઈ શકાય એવું તેલ છે. જે મેં ચાર તેલ ગણાવ્યા, સિંગ તેલ, કોપરેલ તલ તેલ અને મસ્ટર્ડ તેલ, એ રિફાઇન કર્યા વગર પણ ખાઈ શકાય છે. ખરેખર એવા તેલનો ઉપયોગ કરવો જોઈએ. આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે રાજકોટના જ કનેરિયા ઓઇલ ઇન્ડસ્ટ્રીના ઓનર દેવાંગભાઈ કનેરિયા સાથે અબતકની ટીમે વાતચીત કરેલી હતી, ત્યારે તેલ વિશે તેમનું શું માનવું છે તેમજ તેઓ તેલને કઈ રીતે જુએ છે, કયું તેલ સારું કયું તેલ ખરાબ તે અંગે પણ તેમણે અમારી સાથે ઘણી બધી વાતચીત કરેલી હતી. તો એ વાતચીતના જ અંશને ચાલો આપણે જોઈએ. દેવાંગ કનેરિયા, કનેરિયા ઓઇલ ઇન્ડસ્ટ્રીઝમાં આઈ એમ વન ઓફ ધ પાર્ટનર્સ. અમે છેલ્લા 40 વર્ષોથી રાની બ્રાન્ડ એડિબલ ઓઇલ્સથી માર્કેટમાં ફેમસ છીએ અને અમારી શુદ્ધતા અને સ્ટાન્ડર્ડ્સથી નામના ધરાવીએ છીએ. રાની એડિબલ ઓઇલ બ્રાન્ડ્સમાં સૌથી પહેલાં ગ્રાઉન્ડનટ ઓઇલ સિંગ તેલથી સ્ટાર્ટ થયેલું, પછી જેમ ટ્રેન્ડ ચેન્જ થયો એમ નવા નવા પ્રોડક્ટ્સ એડ કરતા ગયા. કપાસિયા તેલ એટલે કોટન સીડ ઓઇલ, રિફાઇન્ડ કોટન સીડ ઓઇલ એડ કર્યું, અને ત્યારબાદ અત્યારે આપણે સંપૂર્ણ રેન્જ જે પબ્લિકમાં એક્સેપ્ટેબલ છે જેમ કે રિફાઇન્ડ કોટન સીડ ઓઇલ, રિફાઇન્ડ કોર્ન ઓઇલ અને રિફાઇન્ડ સોયાબીન ઓઇલ એ પણ એડ કરેલ છે, એટલે આપણે કમ્પ્લીટ એડિબલ ઓઇલ્સની રેન્જ ધરાવીએ છીએ જે મુખ્ય ખાવામાં આવે છે. એટલે જે આ 5 ઓઇલ્સ કીધા આપને એ તો જનરલ કન્ઝમ્પશનમાં હોય જ છે, એના સિવાય ઇમ્પોર્ટેડમાં ઓલિવ ઓઇલ આવે છે જે બહુ નિશ પ્રોડક્ટ છે બીકોઝ ઓફ ઇટ્સ હાઈ પ્રાઇસ ફેક્ટર, અને એના સિવાય પણ અન્ય ઓઇલ્સ હોય છે, પામોલિન આવે છે, પામ તેલ જેને કહેતા હોય છે, પછી રાયડાનું તેલ, મસ્ટર્ડ ઓઇલ, એ બીજા અન્ય ઓઇલ્સ છે. શુદ્ધતા માટે બધા ઓઇલ્સના ગવર્મેન્ટ દ્વારા પેરામીટર્સ નક્કી કરેલા છે, એનું લેબ ટેસ્ટિંગ અમે એઝ અ રિસ્પોન્સિબલ બ્રાન્ડ સ્ટાન્ડર્ડ્સ ગવર્મેન્ટના ફૂડ સેફટી FSSAIના સ્ટાન્ડર્ડ્સ પ્રમાણે લોકોનું આરોગ્ય પ્રાથમિક ઇમ્પોર્ટન્સ છે, એના માટે લેબમાં એના સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરીને ટેસ્ટિંગ કરતા હોય છે, એટલે એ ટેસ્ટિંગ ઉપરથી ખ્યાલ આવી જતું હોય છે. અને બાકી ગ્રાઉન્ડનટ ઓઇલની વાત કરીએ સિંગ તેલની, તો
તો એની સુગંધ, એક નેચરલ જે સુગંધ છે એના ઉપરથી પણ આઈડિયા આવી જાય કે જો 100% શુદ્ધ સિંગતેલ હોય તો એનું 12 મહિના સુધી પણ એની સુગંધ અકબંધ રહે છે. તમને છેલ્લા ટીપા સુધી એ જ સુગંધ મળે છે જે અમારી બ્રાન્ડમાં લોકોને મળે છે. હા, એ જ જે આપને પોઈન્ટ કીધો એ કે સિંગતેલમાં તો એ રીતે ખ્યાલ આવી જાય કે આજે તમે સિંગતેલ ભર્યું અને 3 મહિના પછી કે 6 મહિના પછી જો સુગંધ એમાં ન આવતી હોય તો એ ભેળસેળવાળું તેલ હોઈ શકે કે જેમાં આર્ટિફિશિયલ સુગંધની ફ્લેવર નાખેલી છે, એ એક પોસિબિલિટી છે. બાકી રિફાઇન્ડ ઓઇલ્સ હોય છે તો એમાં નરી આંખે કે ડાયરેક્ટલી જજ કરવું અઘરું પડે કે એ 100% શુદ્ધ છે કે નહીં. પણ સારી સ્ટાન્ડર્ડ બ્રાન્ડનું તમે વાપરો, જેમ કે રાણી બ્રાન્ડનું, તો તમે એમાં એક ગેરંટીથી તમે વિશ્વાસથી લઈ શકો છો. આમાં વિશ્વાસ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે અને એ સ્ટાન્ડર્ડ વસ્તુ જ લેવી જોઈએ એવો ગ્રાહકને અમારે હર હંમેશ આગ્રહ હોય છે. જાળવણી માટે બેઝિક વસ્તુ તો જે પેકિંગ હોય છે, જે તમને કીધું કે સ્ટાન્ડર્ડ બ્રાન્ડની વસ્તુ તમે લ્યો તો એ સ્ટાન્ડર્ડ પેકિંગમાં, પેકિંગ પણ ઇમ્પોર્ટન્ટ હોય છે. આજે પેકિંગમાં પણ ગવર્મેન્ટના રૂલ્સ છે કે તમે એડિબલ ફૂડ ગ્રેડ મટીરિયલનું જ પેકિંગ તમારે બનાવવાનું હોય છે. આજે રાણી બ્રાન્ડ છે ફોર એક્ઝામ્પલ, તો અમારું જે પણ પેકિંગ મટીરિયલ છે તે પણ ઇનહાઉસ જ મેન્યુફેક્ચર અમે જાતે જ કરીએ છીએ. એટલે એ રીતે પેકિંગ ગવર્મેન્ટ સ્ટાન્ડર્ડ્સ પ્રમાણે બનાવેલું હોય ને તો એ પેકિંગમાં, એટલે દાખલા તરીકે પ્લાસ્ટિકનું 5 લિટરનું કેન આવે અથવા તો ટીનનો ડબ્બો આવે, એમાં તમે જો એ સ્ટાન્ડર્ડ્સ પ્રમાણે પેકિંગ બનાવેલું હોય તો એમાં જ તમે જેટલું વપરાશ માટે જોઈએ એટલું લ્યો અને પછી એમાં જ તમે બંધ રાખો એનું લીડ ઢાંકીને, તો એમાં કશો વાંધો ન આવવો જોઈએ. સેફ જગ્યાએ ઘરમાં તમે રાખો, ડ્રાય પ્લેસમાં, અને ત્યાં ડાયરેક્ટ સનલાઇટ ન હોય તો એ ઓઇલ જે છે એ ક્વોલિટી, પ્યોર ઓઇલની ક્વોલિટી એમનેમ વર્ષ દિવસ સુધી કશું ન થાય. યસ યસ. એટલે ફરસાન માટે રીયુઝ થતા હોય, કારણ કે એ લોકો કોમર્શિયલ સ્કેલ ઉપર કરતા હોય એટલે એમને એમનું કોસ્ટિંગ જેટલું નીચું થાય એના માટે પ્રયત્ન કરતા હોય એઝ વેપારી, એ એક વસ્તુ છે. પણ આજે એ રીયુઝ કરવાથી ઓઇલની રેન્સિડિટી વધતી જાય છે, ખોરાશ વધતી જાય છે, જે આપણા શરીર માટે ખૂબ જ હાનિકારક હોય છે. હવે એ વસ્તુ ડાયરેક્ટલી ત્યારે ને ત્યારે અસર ન કરે, પણ એમ જેમ જેમ આપણે આપણે એ વસ્તુ ખોરાકમાં લઈએ તો ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ હેલ્થને ઇફેક્ટ કરે. આજે ખતરનાક રોગો છે કેન્સર જેવા, એને એ વસ્તુ એ તરફ લઈ જાય છે. એટલે આપણે રીયુઝ કરવાનું, રીયુઝ કરેલું જે ઓઇલ હોય એવા ફરસાણનું ઉપયોગ બને ત્યાં સુધી ન કરવો જોઈએ. તેલ ઇઝ અ બેઝિક કુકિંગ મીડિયમ, એક કોઈ પણ રસોઈ કરવી હોય તો એમાં જરૂરિયાતની વસ્તુ છે, એટલે એના માટે તેલ ફરજિયાત છે. પણ એ વસ્તુને આપણે સોલ્ટ કેમ છે કે આજે નિમક તમે ખાવું જોઈએ, જરૂરી છે આપણા સ્વાદ માટે, પણ એ જરૂર પૂરતું ખાવાનું. એ રીતે ઓઇલ પણ તમારે જરૂર પૂરતું ખાવ. અને ડીપ ફ્રાઈડ આપણે મન થાય, ક્યારેક પ્રસંગ હોય કે ક્યારેક આપણને ફેમિલી ભેગા થયા હોય એ રીતે કરતા હોય, પણ એ નોર્મલ ક્વોન્ટિટીમાં લેવાનું. ડીપ ફ્રાઈડ ફૂડ્સ તમે વધુ ન લ્યો. અને સાથે સાથે ઓઇલ જ, ઓઇલ ખાવાથી તમે ઓઇલ તમે આજે ફોર એક્ઝામ્પલ ન લેતા હોય પણ સામે તમે કોઈ જાતની એક્સરસાઇઝ ન કરો,
બીજું કશું ધ્યાન ન રાખો તો પણ તમે કોલેસ્ટ્રોલ વધવાનું છે. એટલે ખાલી ડાયટ જ ઇમ્પોર્ટન્ટ નથી, સાથે તમારી લાઇફસ્ટાઈલ અને તમારે એક્સરસાઇઝ પણ એટલી જ જરૂરી છે. એટલે બેલેન્સમાં બધું રાખો તો તમે ઓઇલ ખાવાથી તમારું કોલેસ્ટ્રોલ વધે એવું નથી, કારણ કે ઓઇલ ઇટસેલ્ફ કોઈ પણ ઓઇલમાં કોલેસ્ટ્રોલ હોતું જ નથી, 0% કોલેસ્ટ્રોલ હોય છે. પણ એને ખાવાથી તમારા બોડીમાં કોલેસ્ટ્રોલ પેદા થાય એ તમારા લાઇફસ્ટાઈલ ઉપર ડિપેન્ડ કરતું હોય છે. અને તમે ક્વોન્ટિટીમાં માપમાં રાખો અને એક્સરસાઇઝ કરો તમે રેગ્યુલરલી, તો આઈ એમ શ્યોર કે તમારી હેલ્થ સારી જ રહેવાની છે. તો દર્શક મિત્રો, આજના આ અહેવાલમાં આપણે તેલની રામાયણ અને મહાભારત વિશે ઘણી બધી વાતચીત કરી. તો તમે પણ જ્યારે હવે તેલની ખરીદી કરવા જાઓ તો તેલ કયું શુદ્ધ છે, કઈ રીતે તેને સ્ટોક કરીને રાખવું જોઈએ, તે બધી જ બાબતોને તમે ધ્યાનમાં રાખી અને તેલની ખરીદી કરજો. આવતી વખતે ફરી પાછા આપણે કોઈ નવા મુદ્દા સાથે મળીશું. ત્યાં સુધી તમારી દોસ્ત શીતલને રજા આપશો અને જોતા રહેજો અબતક ચેનલ. નમસ્કાર.